और कोई भी संस्कृति और कोई भी धर्म में एक ही बात की जाती है कि खुद से और लोगों से ऑनेस्टी, ट्रुथ, इसका जो पालन सबने करने बोला है, सब धर्म में बोलते हैं। वही मैं बोलना चाहूंगा कि ट्रुथ इज योर फ्रेंड। आप जितना सच्चाई को अपने पास रखेंगे, जितने सच्चाई से आप खुद को लोगों की मदद करने में आप वो करोगे, और बस आप जितना ओन सेल्फ को इज्जत दोगे वैसी लोग आपको देंगे। और स्पेशली हमारी जैसे संस्कृति की बात की नीतीश ने, वैसी हमारी बहुत प्राचीन संस्कृति है और हमारे यूथ को इसको आगे ले जानी है। और इस पहल में सबको आगे बढ़ के सारे मंदिर हमारे जो इंडिया के हैं, नॉट जस्ट फॉर द वाइब्स, पॉजिटिविटी और खुद के सपने पूरे करने के लिए जो इच्छाएं मांगने आते हैं, वो उसके लिए मत आओ, एक्चुअली इस चीज को विटनेस करना है और जितना हो सके यहाँ पे प्रेजेंट रहने की। તો જી આ માતાનો બોલાવો આવ્યો એટલે અમે લોકો અહીંયા પધાર્યા અને એની બદલ આખા ટ્રસ્ટને થેન્ક યુ બોલવા માંગીએ છીએ કે અમને લાભ મળ્યો અહીંયા ખોડિયાર માતાના દર્શન કરવા મળ્યું। અને આઈ થિંક નો બોલાવો ડિરેક્ટ હતો એટલે અમને લોકોને તરત જ અહીંયા, કારણ કે આટલું દૂર તો ક્યારે તમે પ્લાન કરીને ના આવી શકો, કે મને લાગે છે માતાએ બોલાવ્યું એટલે અમે આવી શક્યા અને એ આશીર્વાદ અમને મળ્યા એ બદલ આખા ખોડિયાર માતા ટ્રસ્ટના અમે લોકો બહુ થેન્ક યુ બોલવા માંગીએ છીએ। સાગરભાઈને થેન્ક યુ બોલવા માંગીએ છીએ, એમને ઓપોર્ચ્યુનિટી આપી અને અમને અહીંયા ખૂબ આવીને બહુ પોઝિટિવ ફીલ થયું અને ખૂબ જ વધારે અમને મજા આવી। ગુજરાત આવીને તો મજા આવે જ છે અને ગુજરાત આવીને સ્પેશિયલી મસ્ત દર્શન થયા એ બદલ બહુ જ ગમ્યું। नहीं समझेंगे, आपको नहीं पता मुझ पर रोज क्या बीतती है। मैं हमेशा अकेला रहता हूँ, मुझे सब अकेला छोड़ देते हैं। आपको दिखता नहीं है कि मेरे साथ कोई रहना नहीं चाहता, किसी को मेरी परवाह नहीं। बहुत प्यार करता है ना उससे? लेकिन मुझे ऐसा लगता है कि वो मुझसे प्यार नहीं करती। ए मदर नो, नहीं करती ना। શો મજામો એટલે અમને યાદ નથી કરતા, યાદ કરીને ગોમડ્યા તમે ઓટો નથી મારતા। સોન મનનો નેડો યાદ છે જે ભૂલી દેતા રે। કોના જેવી તમને માતા મળી છે, તમારા લેખે કર્મે લડાટે, એના દીવાને ઓળશી, એના ચિરા એના માર્ગે હેડે જાતી। હીરા મોતી નહીં તું પીડા પારખનાર, કાગળનું લખેલ નહીં તું કરમ વાંચનાર। આ તો જેના કર્મે લખણી હોય એને જ મળે, રસ્તામાં નહીં। મને કોઈ ખબર નહીં, એને ગમો એને સારું લાગે મારા કર્મ।